Good morning, students. NCERT point of view, first unit electrostatic. ઇલેક્ટ્રો એટલે વિદ્યુત ભારો, સ્ટેટિસ્ટિક એટલે કે સ્ટેશનરી એટલે કે સ્થિર. ફર્સ્ટ ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ વિદ્યુત ભારો અને વિદ્યુત ક્ષેત્ર, ઇલેક્ટ્રિક ચાર્જ અને ઇલેક્ટ્રિક ફિલ્ડ. જ્યારે પણ વિદ્યુત ભારની વાત કરીએ એટલે આપણને ખબર છે કે બે જાતના હોય છે, ઋણ વીજભાર અને ધન વીજભાર. ધન વીજભાર તરીકે પ્રોટોન લઈએ છીએ અને ઋણ વીજભાર તરીકે ઇલેક્ટ્રોન લઈએ છીએ આપણે. હવે એ બે વસ્તુ આપણને ખબર છે કે બે સજાતીય વિદ્યુત ભારો વચ્ચે અપાકર્ષણ થાય, વિજાતીય વિદ્યુત ભારો વચ્ચે આકર્ષણ થાય. પણ શું બે સજાતીય વિદ્યુત ભારો વચ્ચે આકર્ષણ શક્ય છે? તો માત્ર અને માત્ર ઇલેક્ટ્રોન અને પોઝિટ્રોન ના વડે એ ઘટના શક્ય છે. એટલે ઇલેક્ટ્રોન અને પોઝિટ્રોન વચ્ચે આકર્ષણ થાય છે. હકીકતમાં પોઝિટ્રોન શું છે? પોઝિટ્રોન એટલે પોઝિટિવ ઇલેક્ટ્રોન. વિદ્યુત ભારની દ્રષ્ટિએ લાક્ષણિકતાઓ બદલી જાય છે પણ દળ એનું એ જ. દળની વાત કરીએ આપણે, ઇલેક્ટ્રોન નું દળ 9.1 ગુણ્યા 10⁻31 કિલોગ્રામ અને પ્રોટોન અને ન્યુટ્રોન નું દળ લગભગ સરખું હોય એટલે કે 1.6 × 10⁻27 કિલોગ્રામ. હવે આમાં હજી મૂળભૂત ઘટકો તરીકે લઈએ એટલે તો ક્વાર્ક્સની સંપૂર્ણ માહિતી હજી સુધી મળી નથી. આમ ટોટલ 10 જાતના ક્વાર્ક્સ છે, પણ એનસીઆરટી મુજબ આપણે બે જાતના ક્વાર્ક્સ લઈએ છીએ, અપ ક્વાર્ક્સ અને ડાઉન ક્વાર્ક્સ. અપ ક્વાર્ક્સ માટે +2/3e અને ડાઉન ક્વાર્ક્સ માટે -1/3e. ઈ મૂળભૂત વિદ્યુત ભારના મૂલ્ય એટલે ઇલેક્ટ્રોન હોય કે પ્રોટોન હોય એના મૂળભૂત વિદ્યુત ભાર માટે 1.6 × 10⁻19 કુલમ. આ મૂળભૂત વિદ્યુત ભારોનું મૂલ્ય એ અપ ક્વાર્ક્સ અને ડાઉન ક્વાર્ક્સના મૂળભૂત વિદ્યુત ભારના મૂલ્ય જાણવા માટે પણ અગત્યના છે. હવે વિદ્યુતની દ્રષ્ટિએ અલગ કરેલા તંત્રમાં કોઈ પણ પ્રક્રિયા થાય તો પણ વિદ્યુત ભારોનો બેઝિક સરવાળો અચળ રહે, એટલે આપણે એને કહેવાય વિદ્યુતની દ્રષ્ટિએ વિદ્યુત ભારોનો સંરક્ષણનો નિયમ. વિદ્યુત ભારના સંરક્ષણના નિયમમાં વિદ્યુતની દ્રષ્ટિએ અલગ કરેલા તંત્રમાં કોઈ પણ પ્રક્રિયા કરવામાં આવે વિદ્યુત ભારોનો બેઝિક સરવાળો અચળ રહે છે. હવે સંરક્ષણના નિયમની જ્યારે પણ વાત કરીએ એટલે ત્યારે આપેલ ભૌતિક રાશિ અચળ રહે છે, પણ જ્યારે વિદ્યુત ભારોના સંરક્ષણના નિયમની વાત કરીએ ત્યારે આવે છે બેઝિક સરવાળો. કેમ કે મૂળભૂત બે જાતના વિદ્યુત ભારો હોય જેના કારણે બેઝિક સરવાળો કેવો હોય છે? અચળ. પણ આઇસોલેટેડ સિસ્ટમ એટલે વિદ્યુતની દ્રષ્ટિએ અલગ કરેલા તંત્રમાં જ, એટલે વિદ્યુતની દ્રષ્ટિએ અલગ કરેલા તંત્રમાં કોઈ પણ પ્રક્રિયા કરવામાં આવે તો પણ વિદ્યુત ભારનો બેઝિક સરવાળો અચળ હોય છે. કોઈ પણ પદાર્થને વિદ્યુત ભારિત કઈ રીતે કરી શકાય? તો એના માટે ત્રણ પદ્ધતિ છે. કોઈ પણ પદાર્થને વિદ્યુત ભારિત કરવા માટે સૌથી પહેલી પદ્ધતિ જે છે એને આપણે કહીએ છીએ ફ્રિક્શન એટલે ઘર્ષણ, બીજું કન્ડક્શન એટલે સંપર્ક અને ત્રીજું છે ઇન્ડક્શન એટલે કે પ્રેરણ. એટલે કોઈ પણ પદાર્થને ત્રણ રીતે વિદ્યુત ભારિત કરી શકાય: ફ્રિક્શન, કન્ડક્શન અને ઇન્ડક્શન. ફ્રિક્શન એટલે કે ઘર્ષણ કરાઈને કોઈ પણ પદાર્થને એકબીજા સાથે ઘર્ષણ કરાવો, રબિંગ કરાવો એટલે કે વિદ્યુત ભારો સ્થાનાંતરિત થાય. દાખલા તરીકે આપણે વાત કરીએ કે દાખલા તરીકે કોઈ પણ એક ઊન અથવા પ્લાસ્ટિકની સ્કેલ છે આપણી પાસે. જો હું કોઈ ઊન અથવા પ્લાસ્ટિકને પોલીઇથિલિનને જો ઘર્ષણ કરાવું તો વિદ્યુત ભારો પ્રસ્થાપિત થાય, જેનામાંથી વિદ્યુત ભારો જતા રહે ધન વિદ્યુત ભારિત અને જે નવું જે તંત્ર હોય એ ઋણ વિદ્યુત થાય. હવે આ વિદ્યુત ભારોના પ્રેરણમાં આપણે જોઈએ કે વિદ્યુત ભારોની ઘટના પ્રેરણમાં કઈ રીતે? તો વિદ્યુત ભારોનું પ્રેરણ ત્રણ રીત આપણે જોઈ: ફ્રિક્શન, ઇન્ડક્શન અને કન્ડક્શન. આ ત્રણ રીત. જેમાં ફ્રિક્શન એટલે ઘર્ષણ, ઇન્ડક્શન એટલે કે આપણે કોઈ પણ ભૌતિક સંપર્ક કરાયા વગર પદાર્થને વિદ્યુત ભારિત કરાય એને આપણે ઇન્ડક્શન કહેવાય. દાખલા તરીકે જોઈએ આપણે કોઈ પણ પદાર્થને ભૌતિક સંપર્ક કરાયા વગર, એટલે હકીકતમાં ઇન્ડક્શન શબ્દ જે છે એ પ્રેરણ એટલે શબ્દ આવ્યો છે પ્રેરિત ઘટના પરથી. એટલે કોઈ પણ પદાર્થ પ્રેરિત થઈને વિદ્યુત ભારિત થાય અને આપણે ઇન્ડક્શન કહેવાય. કન્ડક્શન એટલે કે દાખલા તરીકે મોબાઈલ ચાર્જ કરવો હોય તો એ કન્ડક્શન થઈ ગયું, સંપર્ક. હવે વિદ્યુત ભારોનું પ્રેરણ એટલે કે વિદ્યુત ભારો માટે ઇન્ડક્શનની પ્રોસેસ
દાખલા તરીકે મારી પાસે આ એક ગોળો છે, આ તટસ્થ છે, વિદ્યુતની દૃષ્ટિએ તટસ્થ. હવે તટસ્થ એટલે કે કુલ વિદ્યુત ભારો છે જ નહીં એવું ના કહેવાય. કુલ વિદ્યુત ભારો, ધન વિદ્યુત ભારો અને ઋણ વિદ્યુત ભારો બંને સરખા હોય એટલે અહીંયા કુલ વિદ્યુત ભારો Q is equal to 0. એટલે વિદ્યુત ભારોની દૃષ્ટિએ આ તંત્ર તટસ્થ છે. હવે આ તંત્ર પાસે કે ગોળા પાસે હું ઋણ વિદ્યુત ભારિત પટ્ટી જો એને નજીક લઈને આવું તો ધન વિદ્યુત ભારો આકર્ષિત થાય છે અને ઋણ વિદ્યુત ભારો અપાકર્ષિત થાય છે. એક અર્થિંગ વાયરના થ્રુ આ ઋણ વિદ્યુત ભારોને આ ગોળા પરથી જો દૂર કરવામાં આવે તો ગોળાની સપાટી પર માત્ર અને માત્ર ધન વિદ્યુત ભારો જ રહી જશે. અર્થિંગ વાયરને ગોળાથી દૂર કરવામાં આવે તો ઋણ વિદ્યુત ભારિત પટ્ટીના આકર્ષણના કારણે ધન વિદ્યુત ભારો તેની સાથે સંકળાયેલા હોય છે. પણ જ્યારે ઋણ વિદ્યુત ભારિત પટ્ટીને પણ જો દૂર કરવામાં આવે તો આ ધન વિદ્યુત ભારો આ ગોળા પર એક સરખી રીતે વહેંચાઈ જશે. વિદ્યુતની દૃષ્ટિએ જોવા જઈએ, પ્રારંભિક સ્થિતિમાં ગોળો Q is equal to 0 એટલે તટસ્થ. ઋણ વિદ્યુત ભારો ધન વિદ્યુત ભારો સરખા હોવાને કારણે તટસ્થ. પણ આ વિદ્યુત ભારિત કોઈ પણ પટ્ટીને ભૌતિક સંપર્ક કરાયા વગર પણ એને વિદ્યુત ભારિત કરી શકાય. આ ઘટનાને વિદ્યુત ભારોનું પ્રેરણ કહે છે. આકર્ષણ કે અપાકર્ષણ બળની વાત કરીએ તો કુલમ્બના નિયમની સમજૂતી. કુલમ્બનો નિયમ આપણે અત્યારે જો ફર્સ્ટ ચેપ્ટર ઇલેક્ટ્રોસ્ટેટિક ના યુનિટ ને અનુલક્ષીને છે. એટલે અહીંયા બે આપણી પાસે ધારો કે બે વિદ્યુત ભારો છે Q1 અને Q2. તેમની વચ્ચેનો અંતર ધારો કે R છે. આના પરથી કુલમ્બનો નિયમ જોવા જઈએ તો બે વિજાતીય વિદ્યુત ભારો હોય કે સજાતીય વિદ્યુત ભારો હોય તેમની વચ્ચે વિદ્યુત બળ લાગશે. એ વિદ્યુત બળને આપણે કુલંબીય બળ કહે છે. એટલે બે વિદ્યુત ભારો વચ્ચે લાગતું કુલંબીય બળ તેમના વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમના વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. હવે આના પરથી કથન બે બિંદુઓ સ્થિર વિદ્યુત ભારો વચ્ચે લાગતું કુલંબીય બળ અથવા વિદ્યુત બળ તેમના વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં અને વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ કથનને કુલમ્બનો નિયમ કહે છે. આ કુલમ્બના નિયમને અંતરના વર્ગ વ્યસ્ત પ્રમાણનો નિયમ પણ કહે છે. એટલે આપણે જોવા જઈએ તો F સમપ્રમાણમાં Q1 Q2 R2. F is equal to K Q1 Q2 R2. આ કુલમ્બનો નિયમ અદિશ સ્વરૂપમાં છે. એટલે આપણને ખબર કે બળ સદિશ રાશિ પણ K Q1 Q2 on R2 એ ક્યાંક પણ સદિશ રાશિ દર્શાવતી નથી. એટલે આ કુલમ્બનો નિયમનો ગાણિતિક સ્વરૂપ માત્ર અદિશ સ્વરૂપે છે. આમ જોવા જઈએ વિદ્યુત ભારો પણ અદિશ છે. હવે આ સમીકરણમાં K જે છે એ સમપ્રમાણતા અચળાંક છે. આને કુલંબીય અચળાંક પણ કહે છે. K ની જગ્યા આપણે 1/4πε0 લખી શકીએ. ε0 એટલે શૂન્ય અવકાશની પરમિટિવિટી. હવે શૂન્ય અવકાશની પરમિટિવિટી એટલે બ્રહ્માંડમાં કોઈ પણ જગ્યાએ વિદ્યુત ભારોની જે પ્રબળતા દર્શાવતું હોય એ મૂલ્ય. હવે K ની વાત કરીએ, ધ લાસ્ટ ઘણી વખત કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં K નું પારિમાણિક સૂત્ર, K ના એકમ, ε0 નું પારિમાણિક સૂત્ર અને ε0 નું એકમ પૂછ્યું છે. હવે K ને જો સૂત્રનો કરતા બનાવીએ F R2 અને આના પરથી Q1 Q2. હવે આના પરથી K નો એકમ, K નો SI એકમ ન્યૂટન મીટર સ્ક્વેર અપોન કુલમ્બ સ્ક્વેર. હવે K નો એકમ ન્યૂટન મીટર સ્ક્વેર અપોન કુલમ્બ સ્ક્વેર. આના પરથી ε0 નો એકમ K અને ε0 એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. તેથી ε0 નો એકમ કુલમ્બ સ્ક્વેર ન્યૂટન ઇન્ટુ મીટર સ્ક્વેર થાય છે.
હવે કે નો પારિમાણિક સૂત્ર લઈએ. પારિમાણિક સૂત્ર એટલે આ જ સમીકરણ પરથી બળનો પારિમાણિક સૂત્ર એટલે કે m1. હવે આ જ સમીકરણ પરથી જે પારિમાણિક સૂત્ર મેળવી શકે એ કે ના પારિમાણિક સૂત્રમાં m1 l1 t-2 અને l2 અને છેદમાં વિદ્યુતની દૃષ્ટિએ જોવા જઈએ તો a t એટલે a² t². હવે આનો પારિમાણિક સૂત્ર m1 l3 t-4 અને a-2. જો આને વિદ્યુત ભારને મૂળભૂત ભૌતિક રાશિ તરીકે લઈએ તો તેનો પારિમાણિક સૂત્ર એટલે આ જ સમીકરણ પરથી m1 l3 t-2 અને q-2. હવે એપ્સિલોન 0 નો પારિમાણિક સૂત્ર શોધવું હોય તો k અને એપ્સિલોન 0 એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે અને વ્યસ્ત પ્રમાણમાં હોવાથી એપ્સિલોન 0 નું પારિમાણિક સૂત્ર m-1 l-3 t4 અને a2. એ જ રીતે મૂળભૂત વિદ્યુત ભાર તરીકે કુલમ લઈએ તો m-1 l-3 t2. લાસ્ટ ટાઈમ આપણે જોયું કુલમનો નિયમ. અત્યારે કુલમનો નિયમ સદિશ સ્વરૂપમાં. સદિશ સ્વરૂપ બળ સદિશ રાશિ છે એટલે લાક્ષણિકતાઓ મુજબ કુલમના નિયમમાં બળ સદિશ સ્વરૂપે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ q1 અને q2 વિદ્યુત ભારો છે. કાર્ટેશિયન પદ્ધતિમાં તેમના સ્થાન સદિશ અનુક્રમે r1 સદિશ અને r2 સદિશ. બળ ને દિશા સ્વરૂપે જ્યારે પણ લેતા હોય ત્યારે કયા વિદ્યુત ભાર વડે કયા વિદ્યુત ભાર પર બળ લાગે છે એ અગત્યનું છે. ધારો કે q1 વડે q2 પર બળ લાગે છે એટલે q2 પર બળ લાગે છે કે એટલે F2 પણ q1 ના કારણે લાગે એટલે કે F21 સદિશ. આ જ રીતે જો q1 પર બળ લાગતું હોય તો F12 સદિશ. એટલે એવું કહી શકાય F12 સદિશ એટલે 2 વડે 1 પર લાગતું બળ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ધારો કે F12 સદિશ લઈએ 1 પર લાગતું બળ 2 ના કારણે એટલે k q1 q2 r12² into r12 caret. r12 અથવા r21 1 થી 2 સુધીનું અંતર કે 2 થી 1 સુધીનું અંતર આ એક સરખું જ રહેશે. હવે એકમ સદિશ દિશા દર્શાવે છે જેના કારણે k q1 q2 r12² into r12 સદિશ અને માનાંકમાં r12 સદિશ. જ્યાં એકમ સદિશની વ્યાખ્યા મુજબ r સદિશ માનાંકમાં r સદિશ. આ જ સમીકરણમાં આપણે k q1 q2 r12 ક્યુબ અને r12 સદિશ હમણાં જે રીતે આપણે વાત કરી કે r12 અથવા 21 અંતર સરખો જ હોય. હવે દિશા માટે આપણે ધ્યાનથી જોઈએ કે બળ કોના પર લાગે છે 1 પર. કોના કારણે 2 પર. એટલે જ્યાં એવું કહી શકાય કે r12 સદિશ r1 r2. 1 પર બળ લાગે છે અંતિમ સ્થાન, 2 ના કારણે લાગે છે એટલે કે પ્રારંભિક સ્થાન. અંતર જ્યારે પણ જોતા હોઈએ એટલે કે r12 સદિશ is equal to r1 r2 સદિશ. આ જ સમીકરણ પરથી f12 સદિશ is equal to k q1 q2 r12 નો ક્યુબ અને r1 r2. ધારો કે સમીકરણ 1. આ જ રીતે ધારો કે F21 એટલે 2 પર 1 ના કારણે લાગતું બળ એટલે કે k q1 q2 r21 ક્યુબ r2 r1. હવે અંતરની દ્રષ્ટિએ જોયા જઈએ તો r12 અને r21 એ બંને ઇક્વલ છે. હવે સમીકરણ 1 અને 2 પરથી સ્પષ્ટ છે કે F12 સદિશ is equal to minus F21 સદિશ.
ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ. આઘાત અને પ્રત્યાઘાત સરખા પણ પરસ્પર વિરુદ્ધ દિશામાં. એટલે કુલમ્બનો નિયમ ન્યૂટનના ગતિના ત્રીજા નિયમનું પાલન કરે છે. અત્યાર સુધી આપણે કુલમ્બનો નિયમ બે સ્થિર બિંદુઓ વિદ્યુતભારો માટે જોયું અને એના પછી F12 અને F21 એટલે એક વડે બે પર લાગતું બળ અથવા બે વડે એક પર લાગતું બળ, આ બંને કેસમાં બે જ વિદ્યુતભારો હતા. પણ બે કરતા વધારે વિદ્યુતભારો હોય તો એના માટે સંપાતપણાનો સિદ્ધાંત. હવે સંપાતપણાની સિદ્ધાંતની સમજૂતી આકૃતિમાં દર્શાવ્યા મુજબ ધારો કે કાર્ટેશિયન યામ પદ્ધતિમાં આપણી પાસે Q1, Q2 અને Q3 વિદ્યુતભારો છે. તેમના સ્થાન સદિશ અનુક્રમે R1 સદિશ, R2 સદિશ અને R3 સદિશ છે. હવે ધારો કે Q1 પર લાગતું કુલ પરિણામી બળ 2 ના કારણે F12 સદિશ અને 3 ના કારણે એટલે કે F13 સદિશ. 11માં સદિશ ના નિયમો મુજબ આ બેવના કારણે પરિણામી સદિશ ક્યાં મળશે? એમની વચ્ચે. હવે Q1 પર લાગતું કુલ બળ એટલે કે F1 F12 સદિશ પ્લસ F13 સદિશ. સંપાતપણાનો સિદ્ધાંત આના પરથી કોઈ પણ વીજભાર પર લાગતું કુલ કુલંબીય બળ દરેક વિદ્યુતભાર વડે લાગતા બળના સદિશ સરવાળા જેટલું હોય છે. આ કથનને સંપાતપણાનો સિદ્ધાંત કહે છે. હવે આ સંપાતપણાના સિદ્ધાંતમાં કુલમ્બના નિયમમાં સદિશ સ્વરૂપ મુજબ F1 સદિશ F12 સદિશ એટલે k Q1 Q2 R12 square into R12 caret plus k Q1 Q3 R13 square into R13 caret. હવે k Q1 is common, Q2 upon R12 square into R12 caret plus Q3 R13 square into R13 caret. હવે આ જ સમીકરણને શોર્ટ માં લખતા k Q1 sigma I is equal to, હવે આપણી પાસે સમીકરણ કેટલા વીજભારો છે આપણી પાસે જોવા જઈએ તો કેટલા વીજભારો કુલ જોવા જઈએ તો 3 વિદ્યુતભારો. હવે આ 3 વિદ્યુતભારોને I is equal to 2 to 3. આ જ વિદ્યુતભારોને Qi R1 I square R1 I caret. દાખલા તરીકે જો I is equal to 2 મૂકીએ એટલે R1 2 square Q2 R12 caret plus R13 એટલે લિમિટ ક્યાંથી ક્યાં સુધી 2 to 3. આ જ રીતે જો n વિદ્યુતભારો હોય તો એના માટે n વિદ્યુતભારો માટે ખાસ કરીને કુલ પરિણામી બળ જે પણ વિદ્યુતભાર પર લાગતું હોય એને jth વિદ્યુતભાર તરીકે જાણીએ આપણે. તો Fj is equal to k Qj summation of I is equal to 1 to, હવે જે વિદ્યુતભાર પર લાગતું હોય એટલે 1 to n અને આ જ સમીકરણ મુજબ Qi R Ji square into R Ji caret but I does not equal to J. એટલે આ સંપાતપણાનો સિદ્ધાંત n વિદ્યુતભારો માટે